લગભગ આ ગુજરાતમાં ક્યાં આવો ગણશે ભાઈસા? કોઈ જગ્યાએ. આ એક જ એવી જગ્યા છે કે જ્યાં તમને અંદર આવો ને એટલે તમે તમારા દેશના વીર જવાનોને યાદ કરો. એ બાને જનરલી કેવું છે કે આપણી જનરેશન આ જનરેશન છે 1999 વાળી, આપણે સાંભળ્યું છે, મતલબ આપણા જન્મ પછી થયું છે કારગિલ યુદ્ધ, એટલે આપણે આ જ ખબર છે. પણ આપણે લોકોને એ નથી ખબર કે એની પહેલાં એટલા એટલા મોટા આપણી જે રોયલ આર્મી છે એણે આટલા એટલા મોટા મોટા યુદ્ધ કરેલા છે અને જીતેલા બી છે. એનો મતલબ એવો છે કે 290 લોકો મારા એવા છે કે જે સ્ટુડન્ટ મારે ત્યાં ટ્રેનિંગમાં આવતા, મતલબ એ લોકોને અમે ટ્રેનિંગ આપીને ઓલરેડી ગુજરાતની અંદર અલગ અલગ ખાતાઓની અંદર, જેમ કે પોલીસ છે, જંગલ ખાતું છે, પછી કમાન્ડો છે, એ બધી જગ્યા ઉપર એ લોકોને આપણે પોસ્ટેડ થયેલા છે. ફોજી પ્લેટર, ફોજી પ્લેટર છે, એમાં સેન્ડવિચ છે, મોમોસ છે, ચિપ્સ છે અને બર્ગર છે. બર્ગર ફોજી પ્લેટરનું કામ ઊંચું છે. 120માં તમે વિચારો, તમારી બધી વસ્તુઓ આમાં આવી ગઈ. ફૂડની ક્વોલિટી સારી, અફોર્ડેબલ પ્રાઇસ, આ બધી વસ્તુઓ કામની છે. એમ કે ભાઈ એવું નથી કે ખાલી તમે અહીંયા આવી ગયા, થીમ બતાવી દીધી, એટલા પૂરતું જ નથી. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે હું છું સુરતમાં. મારી સાથે જતનભાઈ જોડાયા છે અને એક જબરદસ્ત જગ્યાએ લઈને આવ્યા છે. વધુ માહિતી અત્યારે આપણને જતનભાઈ જણાવશે, બાકી તમને લોકોને ટાઇટલને થંબનેલ ઉપરથી આઈડિયા આવી ગયો છે. જતનભાઈ આ કઈ જગ્યાએ આવે? ધ આર્મી કાફે, નામ જ કાફી છે જી. અને યોગી ચોકની અંદર સિટી સેન્ટરમાં ખાલી કોઈને પણ કહે ને ધ આર્મી કાફે જવું છે, એચઆર ફૂડ ઝોન, એટલે અહીંયા જ પહોંચાડી દઈએ. લગભગ આ ગુજરાતમાં ક્યાં આવો ગણશે ભાઈસા? કોઈ જગ્યાએ. આ એક જ એવી જગ્યા છે કે જ્યાં તમને અંદર આવો ને એટલે તમે તમારા દેશના વીર જવાનોને યાદ કરો. એ બાને અંદર જઈ એમના જે ઓનર છે એને મળીએ અને આ કેફેને શરૂઆત કરવાનો કેવી રીતે વિચાર આવ્યો એ બધી વસ્તુ વિશે આપણે આગળ જાણીએ. ચાલો શરૂ કરીએ. અહીંયા જો આખું ટેન્ટની આખી થીમ બનાવેલી છે. અંદર આવો ને એટલે ફીલ જ કંઈક ગજબ આવે છે ભાઈ. કેમ છો સાહેબ? વેલકમ ટુ આર્મી કેફે. થેન્ક યુ સાહેબ. વેલકમ વેલકમ ચેતનભાઈ. ખરેખર અહીંયા આવીને એમ લાગે કે ભાઈ આજનો દિવસ જ 15 ઓગસ્ટ છે, કેમ કે આ બે દિવસ છે કે 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટ, આ બે દિવસે આપણા જે કંઈ બી જોવે છે, યાદ કરે છે આર્મીના જવાનોને, આ બે દિવસ છે કે એ દિવસે યાદ કરે. અહીંયા આવે એટલે ખરેખર એમ ફીલ આવે કે અમારે અહીંયા 12 માસ 15 ઓગસ્ટ ને 26 જાન્યુઆરી જોઈએ. લોકો હર વખતે યાદ કરી શકે ને અહીંયા ફ્લેગ બી છે, તમે આજીવન ગમે ત્યારે આવીને સલામ કરી શકો છો. અંદર એન્ટર થાવ ને એટલે ખરેખર સીધું છે ને સામે રાષ્ટ્રધ્વજ છે અને આ બાજુ 1962 ભારત ચીન યુદ્ધ, એવી રીતના 1947-48 નું ભારત પાકિસ્તાન યુદ્ધ, બધી યુદ્ધના ડિટેલ્સ અહીંયા આપેલી છે. જનરલી કેવું છે કે આપણી જનરેશન આ જનરેશન છે 1999 વાળી, આપણે સાંભળ્યું છે, મતલબ આપણા જન્મ પછી થયું છે કારગિલ યુદ્ધ, એટલે આપણે આ જ ખબર છે. પણ આપણે લોકોને એ નથી ખબર કે એની પહેલાં એટલા એટલા મોટા આપણી જે રોયલ આર્મી છે એણે આટલા એટલા મોટા મોટા યુદ્ધ કરેલા છે અને જીતેલા બી છે. તો એના માટે મેં સ્પેશિયલી આ ડિટેલમાં માહિતી લગાવી છે અને ફોટોગ્રાફ્સ, રિયલ ફોટોગ્રાફ્સ સાથે, ત્યાં કીધું લોકોને ખબર પડે કે આપણી આર્મી આ રીતે, જ્યારે કોઈ સુવિધાઓ નહીં હતી, કોઈ ટેકનોલોજી નહીં હતી, ત્યારે આપણી આર્મીએ યુદ્ધ કરેલા અને જીતેલા બી છે. અને બધી વિગતો તમને ગૂગલમાં બી નહીં મળશે એટલી ઝીણી માહિતી સાથે અમે લગાવી દીધું છે. પછી ઉપર છે ને આપણે આને શું કહી નેટ કહી, આપણે શું કે કેમો કેમો નેટ કહી, કે જે જનરલી કેવું ટેન્ટ હોય ને એની ઉપરની સાઈડ આ વસ્તુ લગાવેલી હોય પથ્થર મારા થતા હોય તો એના માટે રક્ષણ માટે. આ અત્યારે મેટલ ની છે, જૂની આર્મી આપણી મેટલ ની યુઝ કરતી હતી, અત્યારે અલગ અલગ ટાઈપના મટીરિયલ ભેગા કરીને પીવીસી ટાઈપની બુલેટ પ્રૂફ ઢાલ યુઝ કરે છે. આ મેં જૂની વસ્તુ યુઝ કરેલી છે, બાકી એ મેટલ ની હોય. પછી આ સાઈડ ઉપર તમે જોઈ શકો આ વેપન બોક્સ, કે જનરલી કેવું હોય કે આપણા આર્મીના હથિયારો છે, દારૂગોળા છે, એ બધી વસ્તુ છે ને આ બોક્સમાં એક સચવાતી હોય લાકડાના. એવોર્ડ ક્યારનો છે? એવોર્ડ તો 6-8 મહિના પહેલાની વાત છે કે રામનાથ કોવિંદ સાહેબ, આપણા પ્રેસિડેન્ટ સાહેબ જ્યારે આવ્યા હતા
ત્યારે એમણે સ્પેશિયલી હું જે આર્મી નેવી એરફોર્સ માટે જે મારું યોગદાન આપું છું છેલ્લા 10-12 વર્ષથી લોકોને ટ્રેનિંગ આપું છું. અચ્છા, જે છોકરાઓને આર્મી નેવી એરફોર્સમાં જવાની ઈચ્છા હોય પણ મેઇન વસ્તુ શું છે, આપણી આસપાસ કોઈ એવું વાતાવરણ નથી કે નોલેજ આપી શકે, તો એને અમે નોલેજ આપીએ છીએ, એમને પ્રેક્ટિસ કરાવીએ છીએ અને પછી એમને સર્વિસમાં એન્ટ્રી અપાવીએ છીએ, ભરતી કરાવીએ છીએ. અચ્છા, હા, તો ઓકે, એટલે એના સન્માનમાં તમને એવોર્ડ આપતા પ્રેસિડેન્ટ સાહેબના હસ્તે એવોર્ડ મળ્યો હતો. ઓકે ઓકે. જો આ તહેવારમાં તમારે ક્વોલિટી પરફ્યુમ્સ વાપરવા હોય અથવા કોઈને ગિફ્ટ કરવા હોય તો ફ્રેગરન્સ એન્ડ ફેશન લાવ્યા છે પેક ઓફ 8 અને પેક ઓફ 4, જેની અંદર એક બોક્સની અંદર 8 ફ્રેગરન્સના અલગ અલગ પરફ્યુમ તમને જોવા મળી જશે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તમે એમાં કોલ કરીને ઓર્ડર કરી શકો છો. થેન્ક યુ. જનરલી કેવું હતું કે હું સ્પોર્ટ્સ પ્લેયર છું, એથ્લેટિક્સની અંદર હું નેશનલ રમેલો છું, પણ પછી એવું થયું કે મારા પગની અંદર થોડી ઇન્જરીને લીધે મારે અને ફેમિલી રીઝનને લીધે એ ફિલ્ડ છોડી. મારો અનુભવ છે વેસ્ટ જશે, એની જગ્યાએ હું કોઈક એવી જગ્યાએ લગાવું કે જ્યાં મારી જેવા કોઈ બીજા રોનક હશે કે જેને કોઈ અનુભવની જરૂર છે અને આગળ વધવા મટકે છે. પછી મેં અનુભવ અહીંયા શેર કરવા ચાલુ કર્યું અને પછી એવું હતું કે આ હતું એક સોશિયલ કોઝ કે જેના અંદરથી ઇન્કમ નથી. હવે ફેમિલીની જવાબદારી એક મારે સંભાળવાની હોય તો હવે આવી કે જવાબદારી કઈ રીતે પૂરી કરતી, એના માટે પછી મેં વિચાર્યું કે હું ફૂડનો શોખીન અને તમારા વિડીયો ઘણા ટાઈમથી અમે ખાસ કરીને હું ને મારો ભાઈ અમે સાથે બેસીને જોતા જ હોઈએ છીએ. થેન્ક યુ. તો એટલે અમે એ કોન્સેપ્ટ ઉપર આવ્યો કે ચાલો ફૂડનું જ કંઈક વિચારીએ, શોખ છે તો. ઓકે, પછી આ કોન્સેપ્ટ અમે લાવ્યા કે ફૂડ અને એકદમ લો બજેટ ફૂડ, કે લોકો શું છે કે પોતાના બજેટમાં રાખીને બધી વસ્તુ એ લોકો લઈ શકે, ખાઈ શકે અને પેટ ભરીને આનંદ પોતાના કોઈ સ્પેશિયલ દિવસો સેલિબ્રેશન કરી શકે. ઓકે, એટલે અમે આ કોન્સેપ્ટ ઉપર આવ્યા. પોકેટ ફ્રેન્ડલી, પોકેટ ફ્રેન્ડલી કેફે. તો હવે તમારી રીતે એક બે વસ્તુ આપણે ટ્રાય કરીએ. ઈ તમને તમારી ઉપર જ મૂકું છું કે આપણે શું ટ્રાય કરીએ. જો બેસ્ટ વસ્તુ તમને પણ એ બની જાય ને પછી આપણે હવે ઘણી વાતો થઈ ગઈ, કેમ કે આવું પહેલી વાર બન્યું હશે કે અમે એન્ટર થઈને ડિટેલમાં આટલી વાતો જ કરી હોય, કેમ કે જાણવા જેવી બધી માહિતી હતી. હવે ફૂડ આવી જાય ને, બાકીની ચર્ચા હવે આપણે ત્યારે ફૂડ સાથે કરશું. ચાય પે નહીં, ખાને પે ચર્ચા. ખાને પે ચર્ચા, શ્યોર. અમારું ફૂડ આવી ગયું છે ઇન્સ્ટાગ્રામ ઉપર, ઇટ એન્ડ ડ્રાઈવ અંડરસ્કોર કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં અમે રીલ શૂટ કરતા હોય, બધું ફૂડ ટેસ્ટ થઈ ગયું છે, ખૂબ સારું છે. અને જો હજી સુધી તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા હોય તો એમાં ફોલો કરી શકો છો. સૌથી પહેલાં અમે રીલ એમાં મૂકીએ છીએ. હવે આપણે જોઈએ આજે છે ને પોજી પ્લેટર છે, એમાં સેન્ડવિચ છે, મોમોસ છે, ચિપ્સ છે અને બર્ગર છે, સાથે ડીપ્સ આપેલું છે એમની. આ કઈ સેન્ડવિચ છે સાહેબ? એ તંદૂરી ટોસ સેન્ડવિચ છે. ઓકે, જે જનરલી માર્કેટમાં જોશો તો 80-100 રૂપિયા રેન્જમાં હોય છે તંદૂરી ટોસ સેન્ડવિચ. આ પ્લેટરની કિંમત ટોટલ 120, જેમાં બધી વસ્તુ ઇન્ક્લુડેડ છે, બે મોમોસ છે, બર્ગર છે, આલુ ટીકી બર્ગર જે કહી શકાય, ચિપ્સ છે. ટૂંકમાં અફોર્ડેબલ પ્રાઇસમાં બધી વસ્તુઓ છે. ફ્રાઈઝની શું કિંમત? ફ્રાઈઝ છે, આ છે 50 રૂપીઝ ફ્રાઈ કિંમત છે, જે અમારી સ્પેશિયલ ફ્રાઈઝ છે, કે જે નામ છે અમારું HR સ્પેશિયલ બોમ્બ ફ્રાઈઝ. ઓકે, શરૂઆત ક્યાંથી થાય છે ફ્રાઈઝની? ફ્રાઈઝની શરૂઆત 35 થી છે. ઓકે, આ પીઝા કયો છે? પીઝા પનીર મખની પીઝા છે. ઓકે, એની કિંમત 120 છે, બટ ફેમિલી કોમ્બો મેં સાથે એડ કર્યો છે, કે તમે જો એક લેશો તો 120 છે, પણ જો કોમ્બોમાં લેશો તો 320ના 3 પીઝા તમને મળી જાય છે. ઓકે, એમાં બી ઓફર બધી જગ્યાએ તમને કોમ્બો મળશે, તાકી ફેમિલી માટે અફોર્ડેબલ રહે. અને બીજી વસ્તુ છે ને, હું કઈ વારનું જોઉં છું, લેડીઝો ઘણા આવે છે, સ્ટુડન્ટ્સ ઘણા આવે છે, એ કિચનમાં બી એમનો જે સ્ટાફ છે ને, એમને બી રેગ્યુલર આ ડ્રેસ, અમારો યુનિફોર્મ છે અહીંયાનો, આ યુનિફોર્મમાં, આ યુનિફોર્મમાં જ હોય. અને આ તમે રાષ્ટ્રધ્વજ બી અહીંયા આવી રીતના કાયમ? હા, અને આ અમારે ફિક્સ મારી આઈડી છે કે મારે અહીંયા હોય જ છે સાથે. અચ્છા, ખૂબ સરસ ભાઈ, એક માહોલ બાંધેલો છે. એક ખાસ વાત છે, માહોલ તો હમણાં બાંધેલો જ છે, પણ આ જે ચીઝ છે ને એ બીજી કોઈ કંપનીના નથી, પોતે જ પ્રોસેસ કરે છે. મતલબ હરેક વસ્તુ અહીંયાના, જે તમે મસાલા જોવો છો કે કોઈ સોસી જોવો છો, ક્રીમ જોવો છો, એ અમે અફોર્ડેબલ આપવાનું રીઝન એ જ છે કે અમારું બધું ઇનહાઉસ પ્રોડક્શન અમે કરીએ છીએ. ઓકે, તાકી શું છે કે અમે કસ્ટમરને વ્યવસ્થિત ડિલિવરી આપી શકીએ, વ્યવસ્થિત ટેસ્ટ અને ક્વોલિટી, અને સાથે શું છે કે અફોર્ડેબલ કરવા માટે અગર અમે કોઈ બ્રાન્ડનું યુઝ કરીશું તો એ બ્રાન્ડનું એડ થશે, એડ ઓન મટીરિયલ, એની કરતાં વ્યવસ્થિત અમારું જ હોય અને ક્વોલિટી કંટ્રોલ અમારા હાથમાં જ હોય, તાકી અમે ટેસ્ટ પ્રોપર ડિલિવર કરી શકીએ. 5 વર્ષથી અમે એ જ મેન્ટેન કરીએ છીએ કે ટેસ્ટ બરાબર વ્યવસ્થિત મળવો જોઈએ. ના, ટેસ્ટ તો ખરેખર ખૂબ સારો છે. અને આ તમે જો ફ્રાઈઝની લેન્થ
કયા સોસીસ ઉપર છે આમાં? આની અંદર જે સ્પાઈસી શેઝવાન સોસ છે અને ચીઝ ક્રીમ છે ઉપરની સાઈડ. ચીઝ ક્રીમ છે. ઓકે લ્યો જતનભાઈ શરૂ કરીએ. થોડું તીખું અને ક્રીમી એના માટે અમે આ અમારો અલગ જ ફ્લેવર યુઝ કરેલો છે. મેં જ્યારે રીલનું શૂટ કરતો હતો ને એક વસ્તુ મેં માર્ક કરી, કોઈ છે ને ઓવર કોઈ વસ્તુ ઉમેરેલી નથી. માનો કે આ સોસીસ જે કેચઅપ છે ને એ બધી જગ્યાએ તમને એવું લાગે ઘણી વાર કે તંદૂરી, તમે આ કઈ સેન્ડવિચનું નામ દીધું તંદૂરી, તંદૂરી ટોસ સેન્ડવિચ. હા, તો એમાં જે તંદૂરી સોસ હોય એને એટલો ભરપૂર માત્રામાં નાખ્યો હોય ને કે ફ્લેવર એની જ મેઇન આવતી, પણ આમાં એ વસ્તુ નથી. બનની ક્વોલિટી જો એકદમ સોફ્ટ છે, ફ્રેશ અને એકદમ સોફ્ટ. બર્ગરની આપણે સેપરેટ આવી રીતના અલગથી મળે છે? હા, અલગથી મળે. એ કેટલા રૂપિયાથી શરૂ થાય? જનરલી એક બર્ગર લે છે તો 40 રૂપિયાનું હોય છે, અને કોમ્બોની અંદર એમાં બી કોમ્બો મૂકેલા છે, 100 રૂપિયાના 3 બર્ગર આ મળે છે. ઓકે, જેમ મેં આગળ વાત કરી બન છે ને જે એકદમ સોફ્ટ છે અને પેટીસનો ટેસ્ટ બી સારો છે. અને હવે આ જોઈ લે મોમોઝ ફ્રાય છે. આ ફ્રાય મોમોઝ મોજી પ્લેટરનું કામ ઊંચું છે. થેન્ક યુ. 120માં તમે વિચારો તમારી બધી વસ્તુઓ આમાં આવી ગઈ. આમાં કદાચ તમે બે જણા શેરય કરી શકો. એમની સેન્ડવિચ છે. સેન્ડવિચની અંદર વેજીટેબલ્સ નાખે, મેઇન તો કેપ્સિકમનો યુઝ કર્યો લાગે છે વધારે. હા, કેપ્સિકમ છે, ઓનિયન, ટોમેટો, કેબેજ. સરસ લાગે છે ભાઈ, થોડીક ઉપરથી ક્રન્ચી, ટૂંકમાં ક્રન્ચીનેસ આવે, ક્રિસ્પી લાગે છે, ખૂબ સરસ ભાઈ. અને આ એમના પીઝા છે જે મેં એક બાઇટ લઈ લીધું છે. આ રીતના કન્સેપ્ટમાં છે ને બધું ફૂડ એકસાથે પ્રિપેર કરીને અમે લોકો લઈને પછી ટ્રાય કરતા હોય ને એમાં ઘણો સમય વયો ગયો હોય રીલ શૂટ કરવામાં, ફોટોગ્રાફ પાડવાનો, પણ તોય પીઝાનો ટેસ્ટ ખરેખર ખૂબ સારો છે. આમ નીચેનો જે બેઝ છે, ઉપર જે ચીઝ છે, લિક્વિડ ચીઝનો ને એનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એને લીધે એકદમ ચીઝી લાગે છે. ઓલ ઓવર કન્સેપ્ટ આમ લોકોનો ખરેખર એટલો સારો છે કે એની તો વખાણ કરી એટલા ઓછા છે. સાહેબ, આમ આગળ અમે વાત કરતા હતા, ગુજરાતમાં આવું ક્યાંય નહીં હોય? નહીં નહીં, કશે નહીં ગુજરાતની. સ્પેશિયલી મતલબ આ ટાઈપનો વ્યવસ્થિત કોન્સેપ્ટ અને એક પ્રોપર આર્મી ટચવાળી થીમ એ ઇન્ડિયા ખાતે કશે નથી, કે જ્યાં આપણે નહીં કોઈ જગ્યા પર નહીં. ખાલી હા, એવું હોય કે કોઈ બે બેનર મારી દીધા હોય ઇન્ડિયન આર્મીનું ને એ ટાઈપનું હોય શકે, પણ આ ટાઈપનું પ્રોપર વેમાં જ કે જે એકદમ આર્મી ટાઈપનું જ લાગી શકે અંદર આવો ને તમે, એ ટાઈપનું કોઈ નથી અમારા સિવાય. અને એની સાથે સાથે ફૂડની ક્વોલિટી સારી, અફોર્ડેબલ પ્રાઇસ, આ બધી વસ્તુઓ કામની છે. એમ કે ભાઈ એવું નથી કે ખાલી તમે અહીંયા આવી ગયા, થીમ બતાવી દીધી, એટલા પૂરતું જ નથી. ફૂડ એ સારું પ્રોવાઈડ કરે છે. વિડીયો વધુ આ લેન્ધી થઈ ગયો હશે એટલે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ આ ભાઈની આ જે પહેલ છે એને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, શેર કરીને, જેથી કરીને ઘણા લોકોને એમના સુધી ઘણી માહિતી પહોંચી જશે. એક ખાલી તમારા વિડીયો શેર કરવા જ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. સુરતમાં તમે લોકો રહેતા હોય ને આ જગ્યા જે લોકો આવેલા હોય તમારો ફૂડમાં એક્સપિરિયન્સ કેવો રહ્યો છે ને એ કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.